વાપીની 5 વર્ષની રિશ્વી જૈને વાપીનું નામ રોશન કર્યું છે. વલસાડના તિથલ બીચ પર યોજેલ સાઉથ ગુજરાત ટોપ મોડેલ 2021માં રિશ્વીએ 100 સ્પર્ધકો વચ્ચે સ્પર્ધા ફરી સુપર કિડ્સ ગર્લ્સનો તાજ જીત્યો છે. પોતાના માતા પિતાનું નામ રોશન કરનાર રિશ્વી મોટી થઈને ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ સુપર મોડેલ બનવાનું સપનું સેવે છે. વાપીમાં જેડી ડાન્સ એકેડમીમાં ડાન્સના સ્ટેપ શીખતી 5 વર્ષની રિશ્વી જેને ડાન્સ એકેડમી સહિત તેમના માતા પિતા અને વાપીનું નામ રોશન કર્યું. વલસાડના તિથલ બીચ પર 1 માર્ચે આયોજક શ્યામ પટેલની અધ્યક્ષતામાં 9 કલર્સ ઇવેન્ટ યોજાઈ હતી. 2 વર્ષથી 60 વર્ષની ઉંમરના સ્પર્ધકો માટે યોજાયેલા ફેશન શોમાં રિશ્વીએ કિડ્સ કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવી સુપર કિડ્સ ગર્લ્સનો તાજ જીત્યો છે. વલસાડના તિથલ બીચ પર 1 માર્ચે ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. 9 કલર્સ ઇવેન્ટ્સના બેનર હેઠળ શ્યામ પટેલે તેનું આયોજન કર્યું હતું, જેમાં વાપીની રિશ્વી જૈન નામની 5 વર્ષની બાળકીએ ભાગ લીધો હતો અને 100 જેટલા સ્પર્ધકોમાંથી પ્રથમ સાઉથ ગુજરાત ટોપ મોડેલ 2021 ઇવેન્ટમાં સુપર કિડ્સ ગર્લ્સનો તાજ જીત્યો હતો. આ અંગે રિશ્વીએ પોતાની કાલીગેલી ભાષામાં જણાવ્યું હતું કે તેને સ્પર્ધામાં ખૂબ જ મજા આવી હતી. શોમાં તેને વેસ્ટર્ન ડાન્સ, ટ્રેડિશનલ ડાન્સના સ્ટેપ પર રેમ્પ વોક કર્યું હતું અને મોટી થઈને ઇન્ડિયાની નહીં પરંતુ ઇન્ટરનેશનલ સુપર મોડેલ બનવા માંગે છે, જે માટે ખૂબ મહેનત કરશે. રિશ્વીની જીત અંગે તેના માતા પિતા જીતેશ જૈન અને સપના જૈને ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ તેમનું સપનું હતું કે તેમની દીકરીએ પૂરું કર્યું છે. પહેલો શોમાં તેણે ભવ્ય સફળતા મેળવી છે, તેમના પરિવારનું જ નહીં પણ દક્ષિણ ગુજરાતનું નામ રોશન કર્યું છે. ઉલ્લેખનીય છે કે રિશ્વી વાપીના જેડી ડાન્સ એકેડમીમાં ડાન્સના સ્ટેપ શીખી રહી છે. આ તેમનું પ્રથમ સ્ટેજ પરફોર્મન્સ હતું, જેમાં તેણે પોતાની પ્રતિભાના દર્શન કરાવી દીકરીના રૂપમાં તેમની માતાનું અને પિતાનું સ્વપ્ન પૂરું કર્યું છે. મેને ક્રાઉન જીતા. કે કોમ્પિટિશન કે થા? વો વેલસાડ કા કોમ્પિટિશન થા. આપને ક્યા કિયા વહા? મેને વહા પે મોડેલિંગ કી, રંગ વર્ક કિયા ઓર ફોટોશૂટ કિયા. મુજે બહોત અચ્છા લગા મોડેલિંગ કરના. અભી આગે જાકે ઓર ક્યા બડી હોકે ક્યા કરના હૈ? મેં મુજે ઇન્ડિયન ઇન્ટરનેશનલ મોડેલ બનના હૈ. ઉસકે લિયે તો બહોત મહેનત કરની પડેગી. યા તુમ કરોગી? હા, क्योंकि मॉडलिंग करना मुझे बहुत पसंद है, क्राउन जीतना भी बहुत पसंद है, तो मुझे तो मेहनत करनी पड़ेगी. क्या नाम है आपका? मैं नाम, माय नेम इज रिश्वी जैन. मैं बिजनेस इलेक्ट्रॉनिक्स का करता हूँ और मुझे इस बात की बहुत खुशी हुई है कि 5 साल की बच्ची ने वो चीज़ अचीव की है जो चीज़ अचीव करने के लिए हम लोग सोचते थे, जिस चीज़ में हम पार्टिसिपेशन के लिए भी सोचते थे, शायद उस ड्रीम को पूरा करने में हमारी बच्ची का बहुत सहयोग रहा है. मतलब एक पेरेंट्स के तौर पे ये चीज़ बयां नहीं कर पाते हैं, हालांकि इस पर कोई किसी चीज़ की ज़बरदस्ती नहीं है, ये इसका ही ड्रीम है. या हमने पेरेंट्स के नाते एक इनको गाइड किया है कि ये सब चीज़ करनी चाहिए. अब ये उनके अंदर से अगर ये चीज़ बिल्डअप होती है, जिसके अंदर जेडी डांस अकेडमी, 9 कलर्स इवेंट, इनका पूरा पूरा सहयोग रहा है. इस चीज़ को मोटिवेशन के अंदर इन लोगों ने जितना हो सके उतना सहयोग किए हैं. तो पेरेंट्स के तौर पे हम लोग यही चाहते हैं, अगर ऐसे अगर सपोर्टिव सबको मिले तो शायद काफ़ी बच्चे बाहर निकल पाएंगे और काफ़ी बच्चे अपना ड्रीम पूरा कर पाएंगे. मेरा नाम है सपना जैन एंड आई एम हाउस वाइफ. मुझे बहुत खुशी हो रही है और इसके लिए मुझे गाइडलाइंस दिया था जेडी सर ने, कि उनका ये नहीं था कि ये सिर्फ डांस करती है तो सिर्फ डांस में रहे, उनका ये मोटिव था कि ये ऑलराउंडर बने, कि जिसका इसमें इंटरेस्ट है वो इस फील्ड में आगे जाए. तो उन्होंने मुझे गाइड किया था. देन आई सपोर्ट फ्रॉम 9 कलर्स इवेंट, जिन्होंने श्याम पटेल ऑर्गेनाइज़र ने रिश्वी की बहुत मदद की, बहुत हेल्प करी इस फील्ड में आगे आने के लिए. एंड उसका ये फर्स्ट शो था एंड वो फर्स्ट शो में फर्स्ट अचीवमेंट लेके आई है एज अ विनर. कौन कौन सी ऐसी कैटेगरी थी जिसमें हमारी बच्ची ने
ये 9 कलर्स इवेंट का शो था जिसके ऑर्गेनाइज़र थे श्याम पटेल। ये उन्होंने ऑर्गेनाइज़ किया था वलसाड में, जहाँ पे सारे ऑल ओवर साउथ गुजरात से कंटेस्टेंट आए थे और ये हर कैटेगरी में ऑल अराउंड 100 कंटेस्टेंट ने पार्टिसिपेट किया था और वो सुपर किड्स कैटेगरी की विनर बन के आई है। बनाना तो अभी तक उसका मोटिव है कि उसे मॉडल ही बनना है और हम लोग उसका पूरा सपोर्ट करेंगे। अगर वो मॉडल बनना चाहती है तो इस फील्ड में हम उसे हर गाइडलाइंस प्रोवाइड करेंगे और उसका सपोर्ट करेंगे इस फील्ड में आगे जाने।